હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે મારા વાનગી ખજાનામાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું એકદમ ઢેફા જેવું દહીં. ફ્રેન્ડ્સ, આ દહીં જમાવવામાં મિલ્ક પાવડર, કોર્નફ્લોર કે આરારૂટ કોઈ પણ ચીજનો આપણે ઉપયોગ કરેલો નથી. માત્ર અને માત્ર ખાલી દૂધથી જ આપણે આ દહીં જમાવેલું છે. દહીં આપણે કટ કરીએ ને કે એકદમ મસ્ત કટ પણ થાય છે અને બિલકુલ પાણીનો ભાગ નથી રહેલો. અહીંયા તમે જુઓ કે જમાવેલું દહીં હું મારા હાથ પર આ રીતે ઊંધું વાળું ને તો પણ આ દહીંમાંથી એક ટીપું પણ પાણી બહાર નથી આવતું. બસ અમુક નાની નાની ટિપ્સ ધ્યાનમાં રાખવાની છે. તે વિડીયોમાં હું તમને સ્ટેપ બાય સ્ટેપ આગળ જણાવતી રહીશ. તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. ચાલો બનાવીએ ઢેફા જેવું દહીં. તો ઢેફા જેવું દહીં જમાવવા માટે અહીંયા મેં 1 લીટર ફૂલ ફેટ દૂધ લીધેલું છે. ફ્રેન્ડ્સ, તમે પાણી જેવા પાતળા દૂધમાંથી પણ ઢેફા જેવું દહીં જમાવી શકો ને એની ટ્રીક પણ તમને હું આગળ જણાવીશ. તપેલીમાં આપણે 1 ચમચી જેટલું પાણી ઉમેરશું, જેથી દૂધ ગરમ થવા ટાઈમે તળિયે બિલકુલ ચોંટે નહીં. ગેસની ફ્લેમ અત્યારે મેં એકદમ ધીમી રાખેલી છે. તપેલીમાં પાણી ઉમેરી અને તરત જ આપણે દૂધ ઉમેરી દઈશું. દૂધ ગરમ કરવામાં બને ત્યાં સુધી ઊંડું વાસણ લેવાનું. દૂધ સારી રીતે ગરમ કરવાનું છે, જેથી ઉભરાઈને બહાર ના આવે. દૂધને સતત આ રીતે ચલાવતા રહેવાનું છે, જેથી તળિયે ચોંટે નહીં. ફ્રેન્ડ્સ, તમે જોયું હશે કે પેકેટમાં મળતું દહીં તો એકદમ ઢેફા જેવું હોય અને ઘરે કેમ એવું ના જામે. તો ફ્રેન્ડ્સ, દહીં જમાવવાની સ્પેશિયલ ટ્રીક તમને બતાવું છું. દહીં જમાવવા માટે ગમે ત્યારે તમે દૂધ ગરમ કરો ને એટલે દૂધમાં 2 થી 3 ઉફાણ આવે ને ત્યાં સુધી દૂધને ગરમ કરી લેવાનું. જો તમારું દૂધ સારી રીતે ગરમ થયેલું હશે ને તો જ તમારું દહીં પરફેક્ટ જામશે. ઘણા લોકોને એવું હોય કે દૂધ ખાલી હુંફાળું ગરમ કરી અને મેરવણ નાખી દે એટલે એ દહીંમાં છે ને પાણી છૂટું પડે. અને આ રીતે તમે દહીં જમાવશો ને એટલે તમારું દહીં એકદમ ઢેફા જેવું જામશે. શિયાળાની ઠંડીમાં તો ઘણી વખત એવા પ્રોબ્લેમ થાય કે રાત્રે તમે દહીં જમાવ્યું હોય ને તો પણ સવારે ઉઠો ને તો એમનેમ દૂધ જ પડ્યું હોય, દહીં જામેલું ના હોય. પણ આજે દહીં જમાવવાની બધી જ નાની નાની ટિપ્સ હું તમારી સાથે શેર કરીશ. પાણી જેવા પાતળા દૂધમાંથી દહીં જમાવવાનું હોય ને તો એ પણ હું તમને આગળ જણાવું છું કે એ દહીં તમે કઈ રીતે જમાવી શકો. તમે ગાયના દૂધમાંથી પણ ઢેફા જેવું દહીં જમાવી શકો છો અને ઘાટું મલાઈદાર દૂધ હોય ને તો એમાંથી પણ તમારું દહીં પરફેક્ટ જ જામે. એ બધી જ ટિપ્સ હું તમારી સાથે શેર કરીશ. તો અહીંયા તમે જુઓ કે આપણું દૂધ એકદમ મસ્ત ગરમ થઈ ગયું છે અને દૂધમાં સરસ ઉફાણ પણ આવી ગયો છે. આવું સરસ દૂધ ગરમ થઈ જાય ને એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને દૂધને આપણે થોડું ઠંડુ થવા દેવાનું છે. અહીંયા દૂધ ગરમ હોય ને તો આપણે આ રીતે ચલાવતા રહેવાનું, જેથી દૂધ ઉપર મલાઈ ના જામે. આ દૂધ એકદમ સાવ ઠંડુ નથી કરવાનું. તમે આંગળીથી ટચ કરી શકો ને એટલું ગરમ હોવું જોઈએ. શિયાળામાં દહીં જમાવતા હોય ને તો આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે હુંફાળું દૂધ જ આપણે જમાવવાનું છે. હવે દૂધમાં આપણે મેરવણ નાખવાનું છે. અહીંયા મેં ઘરનું જમાવેલું જ દહીં લીધેલું છે. તમે જુઓ કે મારું રેગ્યુલર જમાવેલું દહીં પણ આ રીતે એકદમ ઢેફા જેવું હોય છે, બિલકુલ પાણી નથી. તો અહીંયા 1 મોટી ચમચી દહીં હું દૂધ સાથે મિક્સ કરી દઉં છું. દહીંને દૂધ સાથે સરસ મિક્સ કરી લેવાનું. શિયાળામાં દહીં જમાવતા હોય ને એટલે મેરવણનું પ્રમાણ થોડું વધારે રાખવાનું. ઉનાળામાં તમે દહીં જમાવતા હોય ને તો દૂધ થોડું વધારે ઠંડુ કરી લેવાનું. અત્યારે આપણે 1 લીટર દૂધમાં 1 ચમચી દહીં ઉમેરેલું છે, પણ ઉનાળામાં જમાવતા હોય ને તમે અડધી ચમચી દહીં ઉમેરજો, જેથી દહીં તમારું વધારે ખાટું ના થાય. હવે અહીંયા મેરવણ આપણે દૂધ સાથે સરસ મિક્સ કરી લીધું છે. દહીં જમાવવા માટે મેં અહીંયા 1 હાંડી લીધેલી છે. હાંડીમાં ઉમેરી દેશું. પછી આ રીતના મારી પાસે નાના કપ છે. આ રીતે જમાવેલું કપ છે ને તમે ડિનર ટેબલ ઉપર મૂકશો ને તો બહુ સરસ લાગશે. અને બાકી બચેલું દૂધ છે ને એ હું ટિફિનના ડબ્બામાં જમાવું છું. અત્યારે હું તમને 3 થી 4 ઓપ્શન આપું છું. તમારી પાસે જે વસ્તુ હાજર હોય ને એમાં તમે આ દહીં જમાવી શકો છો. બાકી વધેલું દૂધ છે ને હું અત્યારે હાંડીમાં ઉમેરી દઉં છું. તો અત્યારે મેં 4 વાસણમાં દૂધ જમાવી દીધું છે. હાંડી ઉપર એનું ઢાંકણ ઢાંકી દેશું અને ટિફિનના ડબ્બા ઉપર પણ આ પેક ઢાંકણ ઢાંકી દેશું. અને જે આપણી પાસે નાની હાંડી છે ને એની ઉપર આ રીતે ડીશ ઢાંકી દેશું. હવે આ બધી જ વસ્તુ એકદમ સરસ કવર થઈ જાય ને એ રીતે આપણે પેક કરવાનું છે. આ રીતે કોઈ જાડું ટોવેલ કે નેપકિન લેવાનું અને સરસથી પેક કરી દેવાનું. બહારની હવા ના લાગવી જોઈએ તો જ તમારું દહીં પરફેક્ટ જામશે. તો અહીંયા તમે જુઓ કે આ બધી જ વસ્તુ મેં એકદમ સરસ ઢાંકી દીધી છે. હવે મળીએ 4 થી 5 કલાક પછી. દહીં જમાવા મૂક્યાને 5 કલાક જેવો સમય થઈ ગયો છે. જોઈ લઈએ. જુઓ ફ્રેન્ડ્સ, આપણું દહીં કેટલું મસ્ત જામેલું છે, બિલકુલ પાણીનો ભાગ નથી. આ રીતે મારા હાથમાં ઊંધું કરું ને તો પણ દહીંમાંથી એક ટીપું પણ પાણી બહાર નથી આવતું.
બધું દહીં એકદમ મસ્ત જામી ગયું છે. ફ્રેન્ડ્સ, થોડી નાની નાની ટિપ્સ ધ્યાનમાં રાખો ને તો બજારનું દહીં તમે ક્યારેય ના લાવો, એટલું મસ્ત દહીં તમે ઘરે જમાવી શકો છો. એ જ રીતે આપણે જે ટિફિનના ડબ્બામાં દહીં જમાવેલું ને એ દહીં પણ એકદમ મસ્ત જામી ગયું છે, તમે જોઈ શકો છો. હવે આ દહીંના તમને ચોસલા પાડીને પણ બતાવી દઉં. વાહ, તમે જોઈ શકો છો કે આપણું દહીં કેટલું મસ્ત જામેલું છે. જુઓ ફ્રેન્ડ્સ, કાયદેસર તમે મીઠાઈના પીસ કરતા હોય ને એવા દહીંના પીસ તૈયાર થાય છે. ફ્રેન્ડ્સ, જો તમારે પાણી જેવું પાતળું દૂધ હોય કે પછી ગાયના દૂધમાંથી આ રીતે ચોસલા જેવું દહીં જમાવાનું હોય ને તો દૂધ જ્યારે ગરમ કરો ને ત્યારે 1 ચમચી જેટલું કોર્નફ્લોર પાણીમાં ઘોળી કે દૂધમાં ઘોળી અને ઉમેરી દેજો. અને દૂધમાં કે પાણીમાં તમે ઘોળી અને કોર્નફ્લોર ઉમેરો ને ત્યારે દૂધને સારી રીતે ઉકાળી લેવાનું, નહીં તો કોર્નફ્લોરનો કાચો સ્વાદ આવશે. થોડો કોર્નફ્લોર ઉમેરશો ને તો પણ તમારા પાતળા દૂધમાંથી આવું ઢેફા જેવું દહીં તૈયાર થઈ જશે. તો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો તમને કેવો લાગ્યો? જો તમને મારી રેસીપીઓ પસંદ આવતી હોય ને તો વિડીયોને 1 લાઇક ચોક્કસ આપજો. અને આવા જ અવનવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.